नमस्ते विद्यार्थी मित्रों, कोरोना की महामारी वच्चे सर्जाये लॉकडाउन परिस्थिति में तक्षशिला विद्यालय बायर अरवली द्वारा धोरण 10 ना डिस्टेंस लर्निंग में आपनो हार्दिक स्वागत छे। तो विद्यार्थी मित्रों, धोरण 10 में साइंस में चेप्टर 12 विद्युत तेमा आपणो आजे 10मो लेक्चर छे। लेक्चर 9 नी अंदर आपणे ओमना नियम विषेनी समझूती मेळवी हती। ओके, आज आपणे ओमना नियम नी अंदर ज अगत्यनी बाबतो जे छे जे हेतु लक्ष्य मां तमने पूछाई छे एनी चर्चा करवानी छे बेटा। ओके, तो ओमना नियम नी अंदर अमुक नाना प्रश्नो पूछाता होय छे। ओमना नियम मां वी आर अने आई आ त्रण वच्चेनो एक प्रकारनो संबंध तमने दर्शायो तो आर बराबर वी बाय आई। ओके, એ જે સૂત્ર ઓમના નિયમનું આવ્યું હતું એ સૂત્રને ધ્યાનમાં રાખીને અહીંયા થોડા નાના મોટા પ્રશ્નો છે એની ચર્ચા કરીશું। તો આજનો ટોપિક જે છે એ હેતુલક્ષી માટે તમને કામ લાગશે। ઓકે, તો જો અહીંયા પ્રથમ પ્રશ્ન છે આપણો કે ઓમના નિયમમાં આઈનું મૂલ્ય કઈ બાબત ઉપર આધાર રાખે છે। ઓકે, તો ધ્યાન રાખો બેટા, તો विद्युत चैप्टर नी अंदर वाहक तार नी अंदर त्रण वस्तु खास याद रखवानी। वी शू बतावे छे, वी ए वाहक तार नी अंदर विद्युत प्रवाह ने वहेवा माटे जे ताकत आपीए छे आपणे, विद्युत स्थितिमान नो तफावत एना कारणे आई वहेशे। पण आई ज्यारे वहेतो हशे त्यारे एना अंदर एने अवरोध नड़शे। ओके, तो आर पण बी हशे, तो आ खास ध्यान राखवानी छे। तो आ बाबत ख्याल हशे तो आ प्रश्न तमने सरळताथी आवशे। तो जो आई नुं मूल्य कई बाबत उपर आधार राखे, तो आपणे ओमना नियममां शीख्या वी चले छे आई, मतलब के वी अने आई एक बीजाना समप्रमाणमां होय छे। ओके, मतलब के वी वधशे तो आई वधशे, वी घटशे तो आई घटशे। ओके, तो एक उदाहरण આપ્યું છે કે ભાઈ વી બમણો કરતા આઈ બમણો થાય છે, મતલબ વી ને ડબલ કરો, વી ની વેલ્યુ ડબલ કરશો તો આઈ પણ બી ડબલ થશે, બરાબર કે નહીં? અને વી અડધો કરવામાં આવે એટલે કે વિદ્યુત સ્થિતિમાન અડધો કરવામાં આવે તો પ્રવાહ પણ બી અડધો થઈ જશે। કેમ? કારણ કે વી અને આઈ એકબીજાના સમપ્રમાણમાં છે। તો આ બધા ટોપિકો યાદ રાખજો, હેતુલક્ષીની અંદર એ લોકો પ્રશ્ન બનાવતા હોય છે, ऑप्शनो आपेला होय छे, साचा ऑप्शनो खोटा ऑप्शनो, तो तमने थियरी नी समझ हशे तो तमे हेतुलक्षी सरळताथी आपी शकशो, बरोबर? चलो, तो आई नुं मूल्य एक बाबत उपर तो आधार राखे छे वी उपर। ओके, वी वधारशो तो आई वधशे, वी घटाडशो तो आई घटशे। तो एक बाबत ख्याल आई गई। चलो बीजी बाबत जोईए, विद्युत प्रवाह आई नी, तो आई ए आर उपर पण बी आधार राखे छे। तो तमे जोई शको छो सूत्र नी अंदर ओमना नियम ना आर बराबर वी बाय आई हतु। तो अहीं जो आर अने आई एक बीजाना कया प्रमाणमां छे? व्यस्त प्रमाणमां। मतलब आर वधारशो तो आई घटशे अने आर घटाडशो तो आई वधशे, एक बीजाना व्यस्त प्रमाणमां छे, बराबर? तो आपणे कही शकाय કે ભાઈ આર અને આઈ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, તેથી આરને તમે બમણો કરશો તો આઈ અડધો થશે અને આર તમે અડધો કરશો તો આઈ બમણો થશે। ઓકે બેટા, તો આવા હેતુલક્ષીની અંદર ટોપિકો આપેલા હોય તો તમને ખ્યાલ આવો જોઈએ, બરોબર? તો પ્રશ્ન પૂછી શકે કે ભાઈ વી ને ડબલ કરવામાં આવે તો આઈ કેટલા ગણો થશે? ઓકે, તો ડબલ થશે, પણ આર બમણો કરવામાં આવે તો આઈ અડધો થશે, એટલે સમપ્રમાણનું પ્રમાણ વી સાથે છે અને વ્યસ્ત પ્રમાણનું પ્રમાણ આર સાથે છે। આ ટોપિક થી તમે આ પ્રશ્ન સોલ્વ કરી શકો છો। ઓકે, ચલો તો આના પછીનો બીજો પ્રશ્ન સોલ્વ કરીએ। બીજા પ્રશ્નમાં તમે જુઓ બેટા, આ પ્રશ્ન ગઈ વખતે પહેલી પરીક્ષાની અંદર પૂછાયો હતો કે ચલ અવરોધ એટલે શું તેનું એક ઉદાહરણ આપો। ઓકે, ચલ અવરોધ
मतलब के अवरोध नी मदद थी तमे आई अने वीमा केवो फेरफार करी सको छो। ओके, तो चल अवरोध नी व्याख्या आपवानी छे अने तेनु एक उदाहरण आपीशु। बराबर, तो आ प्रश्न पण भी परीक्षा मां पूछाई सके छे 2 मार्क्स मां। तो एनी अंदर शुं कहेवा मांगे छे, चल अवरोध नो मतलब शुं थाय छे, तमे अवरोध चेन्ज करी सको एवुं एक साधन के जेनी मदद थी तमे अवरोध चेन्ज करी सको। अवरोध बदलवाथी शुं थाय? तो अवरोध बदलवाथी आयना मूल्यमां फेरफार थाय छे। अवरोध बदलवाथी आयना मूल्यमां फेरफार थशे, कारण के अवरोध वधशे तो प्रवाह घटशे, अवरोध घटशे तो प्रवाह वधशे। ओके, तो जो जे घटकनी मदद थी वोल्टेज नु मूल्य बदल्या वगर, एटले वी ने बदलवानुं नथी, आपणे वी ने नथी बदलवानुं। ओके, तो जे घटक, घटक एटले साधन, तो जे घटकनी मदद थी वोल्टेज नु मूल्य बदल्या वगर आयनु मूल्य नियमन करी शकाय, मतलब आयमां तमे फेरफार करी शको, वीमां फेरफार कर्या वगर तमे आयमां फेरफार करी शको एवुं जे साधन छे एने चल अवरोध कहे छे। ओके, फरी वार, एवुं एक साधन के जेमां वी ने बदल्या वगर आई बदली शको, एटले के आयनो कंट्रोल करी शको, वधघट करी शको, नियमन करी शको एवुं कोई साधन होय तो एवा साधनने चल अवरोध कहे छे बेटा। ओके, तो आम तो केवुं होय, तमे वी वधारशो तो आई वधे छे, એટલે કે વોલ્ટેજ વધારશો તો પ્રવાહ વધે છે, પણ આપણે અવરોધની મદદથી આઈ વધઘટ કરવાનો છે। ઓકે, તો એવું સાધન જે છે એને કહેવાય ચલ અવરોધ। ઓકે, તો જે ઘટકની મદદથી વોલ્ટેજના મૂલ્યમાં ફેરફાર કર્યા સિવાય, એટલે કે વોલ્ટેજ બદલ્યા વગર આઈનું નિયમન કરી શકાય એવા સાધન, એવા ઘટકને ચલ અવરોધ કહે છે। અને એ સાધન છે રિયોસ્ટેટ, જે મેં તમને કાલે સમજાવ્યું હતું, બતાવ્યું હતું રિયોસ્ટેટ। જો બતાવું અહીંયા ફરી વાત તમને, તો આ સાધન છે જેની મદદથી તમે અવરોધમાં ફેરફાર કરીને આઈમાં ફેરફાર કરી શકો છો વી બદલ્યા વગર। ઓકે, આની મદદથી તમે આવી રીતે આગળ પાછળ કરશો તો અવરોધ વધઘટ થશે પરિપથમાં, અને અવરોધ વધશે તો પ્રવાહ ઘટશે। ઓકે, તો વી ને બદલ્યા વગર આઈના મૂલ્યમાં ફેરફાર કરવા માટે આ સાધન વપરાય છે બેટા। ઓકે, આને રિયોસ્ટેટ કહેવાય, અને એની સંજ્ઞા તમને અહીંયા દોરેલી છે। રિયોસ્ટેટની સંજ્ઞા મેં તમને અગાઉ પણ બી સંજ્ઞાઓનો ટોપિક લીધો હતો ને આપણે, એમાં પણ બી સમજાવ્યું હતું બેટા। ઓકે, તો આ રિયોસ્ટેટની સાઇન છે, સંજ્ઞા છે, તો આ બી યાદ રાખજો, પરીક્ષામાં કામ લાગશે। અને હેતુલક્ષીમાં પૂછાય કે ચલ અવરોધ નું સાધન કર્યું છે તો રિયોસ્ટેટ, બરાબર, એની સંજ્ઞા બી પૂછાય અને એની વ્યાખ્યા બી પૂછાય। બોલો, ક્લિયર થઈ ગયું? ઓકે, તો ચલ અવરોધ ની વ્યાખ્યા શું થશે? જે ઘટકની મદદથી વોલ્ટેજ બદલ્યા વગર આઈનું નિયમન કરી શકાય તેને ચલ અવરોધ કહે છે, સાધનનું નામ રિયોસ્ટેટ। ક્લિયર બેટા? તો આ બે પ્રશ્નો ઓહ્મના નિયમ ઉપરથી તમને પરીક્ષામાં પૂછી શકે છે, બરાબર। ચલો, બીજી એક બાબત પણ બી યાદ રાખીએ, ઓહ્મના નિયમની અંદર જે અવરોધ છે, તો જે વાહકમાં અવરોધ વધુ હશે, સ્વાભાવિક રીતે અવરોધ વધુ હોય તો ઝડપ ઓછી થઈ જવાની છે પ્રવાહની। ઓકે, તો વિદ્યુત પ્રવાહમાં, એટલે કે વાહકમાં જેનો અવરોધ વધુ હશે તે મંદ વાહક કહેવાય, તેને મંદ વાહક કહેવામાં આવે છે। ઓકે, તો જે વાહકનો અવરોધ વધુ એને મંદ વાહક કહેવાય, તો અવરોધ વધુ હોય તો પ્રવાહ ઓછો હશે, તો જે વાહકનો પ્રવાહ ઓછો હશે એને મંદ વાહક કહેવાય બેટા। તો બીજું એક ઉદાહરણ તમને આપું કે સમજી લો કે એક રસ્તો છે, રસ્તાની વચ્ચે બમ્પ બહુ છે, મતલબ કે એ શું કરે છે, અવરોધ નું કામ કરે છે, તમારી સ્પીડ ગાડીની કેવી કરી દેશે, ઓછી કરી દેશે। ઓકે, તો જે રસ્તા ઉપર બમ્પ વધારે છે તેમાં આપણે ઝડપથી વાહન ચલાવી શકીશું નહીં, એટલે કે તમારા ગાડીની જે ઝડપ છે, જે પ્રવાહ છે, એ ઓછો થઈ જશે।
क्लियर। तो एवी ज रीते जे वाहक मां अवरोध वधु होय एने मंद वाहक कहेवाय अने जे वाहक मां अवरोध ओछो होय तेने वाहको कहे छे। क्लियर बेटा, सरळताथी ख्याल आवी जाय एवुं छे टॉपिक, बराबर। हवे तमे थतुं हशे के आ अवरोध शेनो हशे, वायरोनी अंदर जे इलेक्ट्रॉन जता हशे, विद्युत प्रवाह जता हशे, विद्युत प्रवाह એટલે શેનો પ્રવાહ, ઇલેક્ટ્રોન નો પ્રવાહ બેટા, ઓકે। તો જે વાહક માં ઇલેક્ટ્રોન જતા હોય એને વચ્ચે શું ડિસ્ટર્બન્સ થતું હશે, ઓકે। તો એને જે વચ્ચે અવરોધતું હશે, જે વસ્તુ અવરોધે ઇલેક્ટ્રોન ને, એના કારણે વાહક માં અવરોધ પેદા થાય છે અને અવરોધ પેદા થવાથી પ્રવાહ ઘટી જાય છે, ઓકે। તો એની એક ટોપિક ની વાત કરીએ કે વાહક માં જે મુક્ત ઇલેક્ટ્રોન નું વહન થાય છે એ પરમાણુઓ દ્વારા આકર્ષણ અનુભવે। હવે વાહક શેનો બનેલો હોય, ધાતુના પરમાણુનો, તો ધાતુના પરમાણુની અંદરથી જે ઇલેક્ટ્રોન છટકીને ગતિ કરે છે એને આપણે મુક્ત ઇલેક્ટ્રોન કહેતા હતા, પણ ધાતુના પરમાણુમાં જે પ્રોટોન હોય એ શું કરે, એ મુક્ત ઇલેક્ટ્રોનને શું કરે, આકર્ષે, એટલે ઝડપથી ગતિ કરવા દે નહીં, એના કારણે અવરોધ ઉત્પન્ન થાય છે। વાહકમાં અવરોધ શેના કારણે ઉત્પન્ન થશે, કે જે ઇલેક્ટ્રોન બચારા ગતિ કરે છે ને એને જે પરમાણુનો ધન આયન છે એ આકર્ષે છે, એના કારણે વાહકમાં અવરોધ પેદા થાય છે, ઓકે। તો આ પણ બી હેતુ લક્ષી માટે યાદ રાખવાનું, તો બધા જે મેં ટોપિક ની ચર્ચા કરી છે એ તમને હેતુ લક્ષી માટે કામ લાગશે બેટા, ઓકે। ચોપડી માંથી લાઈન ટુ લાઈન મેં અહીંયા મુદ્દા બનાવ્યા છે, બરોબર। તો તમે પણ બી ચોપડી વાંચજો અચૂકથી, ઓકે, અને આ નોટ્સ પણ બી બનાવજો બેટા, તો તમને પરીક્ષામાં ખૂબ જ કામ લાગશે, ઓકે। ચલો એકવાર ફરીવાર ચર્ચા કરી લઈએ આજના ટોપિકોની। તો ઓહ્મના નિયમની અગત્યની બાબતોમાં બેટા, આયનું મૂલ્ય કઈ બાબત ઉપર આધાર રાખે, વી ઉપર, મતલબ કે વી ના સમપ્રમાણમાં છે, એટલે વી વધશે તો આઈ વધશે, વી ઘટશે તો આઈ ઘટશે। ચલો આયનું મૂલ્ય બીજા કયા બાબત ઉપર આધાર રાખ્યું હતું, અવરોધ આર ઉપર, આર અને આઈ વ્યસ્ત પ્રમાણમાં છે, ઓકે, તો આર વધશે આઈ ઘટશે, આર ઘટશે તો આઈ વધશે, ઓકે। અને બીજી બાબત કઈ શીખ્યા, ચલ અવરોધ, ચલ અવરોધ નો મતલબ શું થાય છે, વી ને બદલ્યા વગર આઈનું નિયમન કરી શકાય એવું સાધન એને ચલ અવરોધ કહેવામાં આવે છે, અને એ સાધનનું નામ શું છે, રિયોસ્ટેટ। ક્લિયર બેટા, એની નિશાની પણ બી યાદ રાખજો। અને પછી ચર્ચા કરી જે વાહકનો અવરોધ વધુ એ મંદ વાહકો કહેવાય અને જે વાહકનો અવરોધ ઓછો તેને વાહકો તરીકે ઓળખાય છે। અને અવરોધ કેવી રીતે પેદા થાય છે, તો જે વાહકમાં ઇલેક્ટ્રોન ગતિ કરતા હોય છે ને મુક્ત ઇલેક્ટ્રોન, એ પરમાણુઓ દ્વારા આકર્ષાય છે, એના કારણે ગતિ અવરોધાય છે ઇલેક્ટ્રોનની, જેને આપણે વાહકનો અવરોધ કહીએ છીએ બેટા, ઓકે। તો આજના ટોપિકોની જે ચર્ચા છે મેં તમને કરી, સમજાવવાનો પ્રયત્ન કર્યો બેટા, ચોપડી બી વાંચજો અને સાથે નોટ્સ પણ બી બનાવજો। તો આજનો આપણો લેક્ચર 10 અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ। ભારત માતા કી જય।